Students, welcome back to the virtual class. In economics, we are dealing with chapter number 5. And in this chapter, we have understood about the short run, long run. We also understood about the different concepts of the cost. And in the last session, we started understanding about the types of the cost. In that, we have understood about the fixed cost and the variable cost. That was the point number 1 and point number 4 into the types of the cost. If we talk about the short run, as I told you before, that the short run is the time frame in which you can just make the change in the number of the units produced, and that is up to the maximum capacity or the zero capacity of your own establishment, whatever you have right now. Whenever it is related to change the size of the business, to change everything into the business, it becomes the long run. So whenever we are in short run, we have the different costs like the fixed cost and the variable cost. So what is fixed cost and average fixed cost, point number 4 that we understood in the last session. In today's session right now, we are going to understand about the second and fifth type of the cost, and that is the variable cost and the average variable cost. The variable cost itself suggests the meaning of it. J cost, change thati rahi. Variable cost. Variable means the things that can be changed, right? The things that gets changed, right? So એને આપણે variable કહીશું. તો J cost change થતી રહે એને variable cost કહેવાય. પણ being changed, but in what extent, right? કોની બાબતે change જોવાનો છે. So the change in the cost due to the change in the production. પ્રોડક્શન તમારું જેટલું થઈ રહ્યું છે એ પ્રોડક્શનની અંદર ચેન્જ થાય છે તો નંબર ઓફ યુનિટ્સ પ્રોડ્યુસ ચેન્જ થાય એની સાથે જે કોસ્ટ પર ચેન્જ થાય એને વેરિયેબલ કોસ્ટ કહેવાય. વેરિયેબલ કોસ્ટ હેઝ ધ ડિરેક્ટ રિલેશન વિથ ધ પ્રોડક્શન. જેટલું પણ પ્રોડક્શન વધારે એટલી વેરિયેબલ કોસ્ટ વધવાની છે અને જેટલું પ્રોડક્શન ઓછું એટલે વેરિયેબલ કોસ્ટ ઘટવાની છે. બરાબર? તો ઘણી બધી એવી કોસ્ટ હોય છે બિઝનેસની અંદર કે જે પ્રોડક્શનની સાથે વેરી થતી હોય છે. એમાંથી થોડા એક્ઝામ્પલ્સ મેં તમારા લોકો માટે અહીંયા લખ્યા છે. ફોર એક્ઝામ્પલ, સેલરી ઓફ લેબર. પહેલામાં શું જોયું હતું? ફિક્સ કોસ્ટમાં સેલરી ઓફ ધ એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ. કારણ કે પ્રોડક્શન ચાલુ છે કે નહીં, એકાઉન્ટન્ટ્સ, ક્લાર્ક્સ એ બધા તો આવવાના જ છે. જ્યારે લેબર છે એને તમે સેલરી ક્યારે પે કરશો? જ્યારે પ્રોડક્શન થતું હશે ત્યારે. બરાબર? તો સેલરી ઓફ લેબર, પ્રોડક્શન જેટલું વધારે એટલો તમે લેબરને વધારે સેલરી આપવો પડશે. શું કામ? કારણ કે એટલા વધારે લેબર્સને તમારે હાયર કરવા પડશે. પ્રોડક્શન ઓછું કરો તો લેબરને તમે ઓછા કરશો તો સેલરી પણ ડિક્રીઝ થશે. સેકન્ડ, કોસ્ટ ઓફ ફ્યુલ ફોર મશીનરી. પ્રોડક્શન પ્રોસેસમાં જેટલા મશીનરીનો યુઝ થાય છે, પ્રોડક્શન વધારે હોય તો મશીનનો યુઝ વધારે થશે. બરાબર? હવે ભૂખ્યા પેટે ભજન તો થાય નહીં. એવી રીતના કોઈ પણ જાતના ફ્યુલ વગર મશીન તો ચાલે નહીં. રાઈટ? સો મશીનને ચાલવા માટેનું ફ્યુલ જોઈએ. ઇલેક્ટ્રિસિટી ઉપર ચાલે છે તો ઇલેક્ટ્રિસિટીનું ફ્યુલ બનશે. ડીઝલ પર ચાલે છે તો ડીઝલનું ફ્યુલ બનશે. કોઈ પર્ટિક્યુલર ઓઇલ ચાલે છે તો પર્ટિક્યુલર ઓઇલનું ફ્યુલ બનશે. બરાબર? અથવા કોલ અથવા વુડથી ચાલે છે તો કોલ અથવા વુડનું ફ્યુલ બનશે. બટ યુ નીડ અ ફ્યુલ ટુ રન ધ મશીનરી. તો કેટલું ફ્યુલ યુઝ થશે? જેટલું પ્રોડક્શન વધારે એટલું મશીનરીમાં ફ્યુલ વધારે યુઝ થાય એટલે ફ્યુલની કોસ્ટ વધારે, અને જેટલું પ્રોડક્શન ઓછું એટલું મશીનરીમાં ફ્યુલ ઓછું યુઝ થશે તો ફ્યુલની કોસ્ટ ઓછી યુઝ થશે. Right? Then the main part of the production is that is the raw material. Raw material વગર આપણી end product બનવાની જ નથી, because these are the key ingredients which are being used in the production and in the formation of our own product. તો એ સમયે જેટલું પ્રોડક્શન વધારે એટલું વધારે રો મટીરિયલ કન્ઝ્યુમ થશે, જેટલું પ્રોડક્શન ઓછું એટલું ઓછું રો મટીરિયલ કન્ઝ્યુમ થશે અને એને કારણે એની કોસ્ટ પણ ચેન્જ થશે. તો આ એક્ઝામ્પલ ઉપરથી તમને એટલું તો સમજાઈ જ ગયું હશે ગાઈસ કે પ્રોડક્શન રેઝ થાય, નંબર ઓફ યુનિટ્સ પ્રોડ્યુસ થાય અને એની સાથે જે કોસ્ટ વધે, બરાબર, અને નંબર ઓફ યુનિટ્સ પ્રોડક્શન ડિક્રીઝ થાય એની સાથે જે કોસ્ટ ડિક્રીઝ થાય, બરાબર, તો એને આપણે વેરિયેબલ કોસ્ટ કહીએ છીએ. શોર્ટ રનની અંદર દરેક પ્રોડક્શન હાઉસની એક લિમિટેશન છે કે they cannot bring the change into the size of the factory or the production house. બિઝનેસની કે ફર્મની સાઇઝમાં કોઈ ચેન્જ થતો નથી. જસ્ટ સ્પેર કેપેસિટીનો યુઝ કરીને ફૂલ એક્સટેન્ટ સુધી પ્રોડક્શન કરી શકાય છે
અથવા તો પ્રોડક્શન બંધ કરીને 0 પર થઈ શકે છે. ફિક્સ કોસ્ટ ની અંદર આપણે જોયું હતું કે પ્રોડક્શન ચાલે છે કે નથી ચાલતું, પ્રોડક્શન થાય છે કે નથી થતું, બરાબર, પણ એ કોસ્ટ તો આપણે બેર કરવાની જ છે. જ્યારે વેરિયેબલ કોસ્ટમાં પ્રોડક્શન વધારે થાય છે તો આપણે વેરિયેબલ કોસ્ટ વધારે પે કરવાની છે, અને જો પ્રોડક્શન ઓછું હોય તો ઓછી પે કરવાની છે. પ્રોડક્શન થતું નથી, બંધ છે, તો 0 કોસ્ટ. પ્રોડક્શન જ નથી ચાલતું તો રો મટીરીયલની પાછળ કોસ્ટ થશે નહીં, મશીનરીમાં ફ્યુલ જોશે નહીં, લેબર કામ કરવાના છે તો સેલેરી આપવાનો છે નહીં. બહુ સિમ્પલ વસ્તુ છે, રાઈટ. તો અહીંયા આપણે ખાસ એ વસ્તુ જોવાની છે ગાઈસ કે પ્રોડક્શનની સાથે જે કોસ્ટ ચેન્જ થાય છે એને આપણે વેરિયેબલ કોસ્ટ તરીકે ઓળખવાના છીએ, બરાબર. તો ધેટ ઇઝ ધ મીનિંગ ઓફ ધ વેરિયેબલ કોસ્ટ. બેસિક એક્ઝામ્પલ જો આપણે લેવું હોય તો એવું કહી શકું કે જો આપણે 10 યુનિટ્સ પ્રોડ્યુસ કરીએ છીએ તો પ્રોડક્શન કોસ્ટ થાય છે 100. 20 યુનિટ્સ કરીએ છીએ તો થાય છે 180, રાઈટ. 30 યુનિટ્સ પ્રોડ્યુસ કરીએ છીએ, બરાબર, તો સમવેર 250, બરાબર. આવી રીતે એડ કરતા જાઓ, બરાબર. 40 યુનિટ્સ થાય છે તો થશે 310, અને 50 યુનિટ્સ જો તમે યુઝ કરો છો, બરાબર, તો સમવેર કંઈક 360 જેવું થાય છે, ચલો એવું માની લઈએ. તો આ વેરિયેબલ કોસ્ટ છે. જ્યારે ફિક્સ કોસ્ટ છે તો સેમ જ રહેવાની છે. 10 યુનિટ્સ હોય કે 50 યુનિટ્સ હોય, 100 રૂપીસ આપણી કોસ્ટ છે તો ફિક્સ કોસ્ટ તમારી કેટલી રહેશે 100, પણ વેરિયેબલ કોસ્ટ જે છે એ તમને અહીંયા ચેન્જ થતી જોવા મળશે, બરાબર. એની જગ્યાએ જો પ્રોડક્શન 0 હોય તો આમાંથી એક પણ વસ્તુ યુઝ નહીં થાય તો વેરિયેબલ કોસ્ટ પણ તમારી 0 બની જવાની છે, રાઈટ. સો ધીસ ઇઝ ધ મીનિંગ ઓફ ધ વેરિયેબલ કોસ્ટ. હવે આપણે જોવાનું છે વોટ ઇઝ એવરેજ વેરિયેબલ કોસ્ટ. એવરેજ વેરિયેબલ કોસ્ટ એટલે શું છે કે ભાઈ ટોટલ જે વેરિયેબલ કોસ્ટ થઈ, બરાબર, એમાં પર યુનિટ કોસ્ટ કેટલી. આમાંથી કોઈ પણ એક બેસ્ટ એક્ઝામ્પલ આપણે લઈ લઈએ, બરાબર. ચલો હું લઈ લઉં 21 કે 20 યુનિટ્સ પ્રોડ્યુસ થાય છે તો 180 વેરિયેબલ કોસ્ટ થાય છે. તો 180 એ તો ટોટલ વેરિયેબલ કોસ્ટ થઈ ને, 180 છે તો ટોટલ યુનિટ છે વેરિયેબલ કોસ્ટ છે. પર યુનિટ કોસ્ટ કેટલી, તો એની માટેની ફોર્મ્યુલા છે TVC upon TP. That means AVC, TVC and TP. These are the three terms you need to remember. AVC is for average variable cost is equal to TVC, total variable cost, divided by TP, total production. That means total units of production. So over here TVC is going to be 180 and TP is going to be 20 units. So if we make the division of that, it is going to be 9. So per unit our variable cost is 9, and that is the average variable cost. Right? It is so simple to understand, as you can see in the board. Right? It is that much easy to understand, and I hope you guys are quite and clear understood. Right? તો again એક વખત આપણે આ જે આખો ટોપિક છે ને રિવાઇઝ કરી લઈએ, બરાબર, અને પછી આપણે આજનું સેશન એન્ડ કરીએ. તો આજના સેશનમાં આપણે શીખ્યા કે વોટ ઇઝ વેરિયેબલ કોસ્ટ. તો ધ કોસ્ટ વિચ ચેન્જીસ વિથ ધ નંબર ઓફ યુનિટ્સ પ્રોડ્યુસ ઇઝ નોન એઝ ધ વેરિયેબલ કોસ્ટ, બરાબર. નંબર ઓફ યુનિટ્સ પ્રોડ્યુસ થાય છે એની સાથે જે કોસ્ટ ચેન્જ થાય છે એને આપણે એવરેજ વેરિયેબલ કોસ્ટ તરીકે ઓળખવાના છીએ. સોરી, એને આપણે વેરિયેબલ કોસ્ટ તરીકે ઓળખવાના છીએ. ફોર એક્ઝામ્પલ, the salary of labor, the cost of fuel for machinery or the raw material etc. Right? એટલે કે પ્રોડક્શન જેટલું વધારે થશે એટલી આ વસ્તુ વધારે જોઈશે, એની કોસ્ટ વધારે થશે. પ્રોડક્શન જેટલું ઓછું થાય એટલી આ વસ્તુઓની ઓછી જરૂર પડશે તો એની કોસ્ટ પણ ઓછી. પ્રોડક્શન 0, કોસ્ટ ઇઝ 0. રાઈટ? ધેટ ઇઝ વેરિયેબલ કોસ્ટ. ટોટલ જે વેરિયેબલ કોસ્ટ છે એને જ્યારે આપણે ટોટલ નંબર ઓફ યુનિટ્સ પ્રોડ્યુસ્ડ થી ડિવાઇડ કરીએ, બરાબર, તો એ આપણી એવરેજ વેરિયેબલ કોસ્ટ બને છે. જેમાં આપણે એક્ઝામ્પલ લીધું 180 rupees total variable cost divided by 20 units produced, that comes to 9, and that is the average variable cost for the unit, for the production of 20 units. Okay, so guys, that was the topic of the day. I hope you guys are quite clear now, and then also if you guys have got any query, you can contact me anyhow you want, but either it is WhatsApp or it is YouTube or it is call. You can choose your way to connect me whenever you find any kind of query in any of the session of economics or OCM. Right, so that was it for today's session, guys. Now it is time to ask for your leave. So goodbye, take care, have a nice time, stay home, stay safe, keep making notes. Thank you.